જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે બનાવીશું બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય તેવી મેથી નમકીન સ્ટીક, જે બાળકોને બહુ જ ભાવશે. તો તેના માટે આપણને જોઈશે તેલ. મોણ માટે તળવા માટે આપણે અલગથી તેલ લઈશું. સોજી છે, અડધી વાટકી સોજી છે, 1 વાટકી મેંદાનો લોટ છે, 1 વાટકી ઘઉંનો રોટલીનો લોટ છે, મીઠું જરૂર મુજબ, જીરું છે. તો તેની માટે મેં એક પેન લઈ લીધું છે. હવે ગેસ ચાલુ કરી દઈશું આપણે. તેની અંદર આપણે પેનની અંદર 2 ચમચી જીરું એડ કરીશું. એ જીરાને આપણે બરોબર શેકી લેવાનું છે, અધકચરું. આપણું જીરું શેકાઈ જવા આવ્યું છે. જીરું શેકાઈ જાય અને સરસ સુગંધ આવે ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે જીરાને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. આપણું જીરું આ રીતે શેકાઈ જવું જોઈએ. તો આપણું જીરું શેકાઈ ગયું છે ફ્રેન્ડ્સ. મેં એને ખલદસ્તામાં લઈ લીધું છે. હવે આપણે તેને અધકચરું વાટી લેવાનું છે. આ રીતનું આપણે વાટી લેવાનું છે અધકચરું. હવે જીરું આપણું શેકીને લોટની અંદર એડ કરવાથી લોટમાં ખૂબ જ સરસ સુગંધ આવશે. તો હવે આપણે લોટ બાંધીશું. લોટ બાંધવા માટે મેં 1 વાટકી મેંદાનો લોટ લીધો છે, 1 વાટકી ઘઉંનો લોટ લીધો છે, રોટલીનો લોટ ઝીણો આવે એ જ લીધો છે મેં, અને અડધી વાટકી સોજી લીધો છે. આ બધું મિક્સ કરી દઈશું. મેં આ 2 ચમચી સૂકી મેથી લીધી છે. તેને હાથેથી મસળીને અંદર નાખવાની છે. તેની અંદર આપણે મીઠું નાખીશું, 1 ચમચી મીઠું નાખીશું. આ શેકીને જીરાનો અધકચરો ભૂકો કરેલો છે એ અંદર એડ કરી દઈશું. આનાથી બહુ જ સરસ સુગંધ આવશે આપણી સ્ટીકમાં. હવે જરૂર મુજબ મોણ નાખીશું, 2 થી 3 ચમચી. 3 મોટી ચમચી મોણ મેં એડ કર્યું છે અંદર. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. બધું મિક્સ બરોબર થઈ ગયું છે. આપણું મોણ આટલું મુઠ્ઠી પરતું હોવું જોઈએ. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધી લઈશું. એકી સાથે બધું પાણી નથી એડ કરવાનું, થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. તો આપણો લોટ બાંધાઈને રેડી છે. હવે આને બરોબર મસળી લઈશું. હવે તેને આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે. હવે એને 5 મિનિટ રેસ્ટ કરવા દઈશું, જેથી આપણી સોજી ફૂલી જાય. તો આપણો લોટ બંધાઈને રેડી છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું, ગેસ ચાલુ કરીને. અને આપણી લોટને 5 મિનિટ થઈ ગઈ છે. હવે જોઈને ચેક કરી લઈશું. આપણો લોટ રેડી છે. હવે રેસ્ટ આપ્યો છે. આપણી સોજી સરસ ફૂલી ગઈ છે ને લોટ કઠણ પણ થઈ ગયો છે. હવે આમાંથી આપણે સ્ટીક બનાવી લઈશું. લોટમાંથી આપણે એક લોવો લઈ લઈશું.
અને તેમાંથી આપણે એક મોટો રોટલો વણી લેવાનો છે. આપણો રોટલો વણાઈ ગયો છે મોટો. આટલો જાડો રાખવાનો છે, બહુ જાડો પણ નહીં અને બહુ પાતળો પણ નહીં. હવે તેને આપણે આની ઉપર લઈ લઈશું. હવે એક કાંટા ચમચી લઈ અને તેની ઉપર આ રીતે કાણા પાડી લઈશું, જેનાથી આપણી સ્ટીક ફૂલે નહીં અને સરસ ક્રિસ્પી એવી ગોલ્ડન થઈ જાય. મેં આખા જ રોટલા ઉપર કાણા પાડી લીધા છે. હવે તેની આપણે સાઈડનો ભાગ કટ કરી લઈશું. આજુબાજુનો ભાગ આપણે નીકાળી દેવાનો છે. હવે તેની ઊભી ઊભી સ્ટીક પાડી દઈશું આપણે. પતલી પતલી સ્ટીક પાડવાની છે. હવે વચ્ચેથી એક કટ લગાવી દઈશું. આપણી સ્ટીક રેડી છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરી લઈશું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધી સ્ટીક અંદર ગેસ ધીમો કરી અને બધી સ્ટીક વારાફરતી અંદર એડ કરી દઈશું. બધી સ્ટીક અંદર એડ કરી દીધી છે. હવે તેને ગોલ્ડન થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. સરસ મજાનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળવાની છે. એને મીડિયમ હાઈ ગેસ પર તળવાની છે. આપણી સ્ટીક તળાય છે ત્યાં સુધી આપણે બીજો લુવો લઈ અને બીજો રોટલો પણ વણી લઈશું. આપણી સ્ટીક તળાઈને રેડી છે. સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે તેને નીકાળી લઈશું. જો કેટલો સરસ અવાજ આવે છે, ક્રિસ્પી બની છે બહુ જ. હવે તેમાં આપણે બીજી સ્ટીકને પણ તળી લઈશું, જે મેં બનાવીને રાખી છે. બધી જ અંદર એડ કરી દઈશું. તો આપણી બીજી સ્ટીક પણ તળાઈને રેડી છે. આપણે એને પણ નીકાળી લઈશું. તેનો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. જો બધી સ્ટીક નીકાળી લઈશું. હવે તેમાં ઉપર લગાવવા માટે આપણે મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે તેની ઉપર છાંટવાનો મસાલો બનાવવા માટે મેં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, 1 ચમચી સંચળ પાવડર છે, અડધી ચમચી ચાટ મસાલો અંદર એડ કરીશું. બધો જ મસાલો મિક્સ કરી દઈશું આપણે.
આ મસાલો આપણે સ્ટીક ઉપર લગાવવાનો છે. આપણે આ સ્ટીક ઉપર આ બધો જ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. હવે બધી જ હલાવી લઈશું, આપણે મિક્સ કરી લઈશું સરસ. આ ચટપટા મસાલાથી ફ્રેન્ડ્સ બહુ જ સરસ ટેસ્ટ આવે છે. હજુ પણ થોડોક મસાલો એડ કરીશું. આપણી સ્ટીક બનીને રેડી છે. જો કેટલી સરસ ક્રિસ્પી અને કુરકુરી બની છે. તમે બાળકોના લંચ બોક્સમાં આ ભરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ. બાય બાય.